હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું એકદમ પોચા રૂ જેવા દૂધીના મુઠિયા. આ દૂધીના મુઠિયા બનાવવામાં હંમેશા એક જ પ્રોબ્લેમ આવે છે કે એકદમ હાર્ડ બનતા હોય છે અને હાર્ડ મુઠિયા ખાવામાં બિલકુલ પણ સારા નથી લાગતા, ગળામાં પણ ડૂચા વળે છે. તો મુઠિયા એકદમ સોફ્ટ બને એ માટે કઈ વાતનું ધ્યાન રાખવું એ હું તમને આજે આ વિડીયોમાં જણાવીશ. આ મુઠિયાને તમે સાંજના નાસ્તામાં કે પછી ડિનરમાં બનાવીને કેચઅપ કે ચા સાથે ખાઈ શકો છો. એકદમ ઓછા તેલમાં બનતા આ એકદમ હેલ્ધી મુઠિયા છે જેને હું તમને આજે પરફેક્ટ માપ સાથે શીખવાડીશ. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો અહીંયા મેં એક વેટ સ્કેલ મૂકી દીધું છે. એને ઓન કરીને આપણે એના પર એક પ્લેટ મૂકી દઈશું અને જે પ્લેટનું મેઝરમેન્ટ આવે એને આપણે માઇનસ કરી લઈશું. હવે એના ઉપર આપણે દૂધી માપીને જોઈ લઈએ કે કેટલી થાય છે. તો અહીંયા ટોટલ 390 ગ્રામ જેટલી દૂધી થઈ છે. હવે આ દૂધીને આપણે મીડિયમ કાણાવાળી છીણીથી છીણી લેવાનું છે. દૂધીને મેં ધોઈને પીલરથી છોલીને ઉપરનો ડીચાવાળો થોડોક ભાગ કાપ્યા પછી વેટ સ્કેલમાં માપી હતી અને ઉપરનો જ ભાગ આપણે આ રીતે છીણવાનો છે. જે વચ્ચેનો સેન્ટરવાળો બીજનો ભાગ હોય છે એને આપણે યુઝ નહીં કરીએ, એનાથી મુઠિયાનો સ્વાદ બગડી જશે કારણ કે એની અંદર બીજ હોય છે. તો છોલ્યા પછી હવે જે છીણેલી દૂધી છે એ કેટલી રહી ગઈ છે એ પણ આપણે જોઈ લઈએ. તો ફરીથી વેટ સ્કેલ ઓન કરીને આપણે એના ઉપર એક બીજી પ્લેટ મૂકી દઈશું અને પ્લેટનું જે મેઝરમેન્ટ આવે છે એને આપણે માઇનસ કરી લઈશું અને જે સેન્ટરવાળો હિસ્સો છે એને જ માપીને જોઈ લઈએ કે કેટલો થાય છે. તો 390 ગ્રામમાંથી 90 ગ્રામ નીકળી ગયો છે. ટોટલ 300 ગ્રામ છીણેલી દૂધી મળી છે. હવે એની અંદર આપણે 2 થી 2.5 ટેબલ સ્પૂન જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની ફ્રેશ પેસ્ટ ઉમેરી દઈએ. દૂધીનું જે ફ્લેવર હોય છે એ એકદમ માઇલ્ડ હોય છે, તો બધા મસાલા થોડા વધારે ઉમેરીશું આગળ પડતા, તો જ એનો ટેસ્ટ સારો આવશે. 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. 3 ચમચી જેટલી આપણે એમાં ખાંડ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેટલા એટલે કે 1 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. અડધી ચમચી આપણે એમાં હાફ ટી સ્પૂન હિંગ ઉમેરી છે. 1 ચમચી જેટલી આપણે એમાં હળદર ઉમેરીશું. કલર માટે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. એનાથી મુઠિયાનો કલર સરસ આવે છે. 2 ટેબલ સ્પૂન એટલે કે 2 મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. હવે એની અંદર આપણે 2 ચપટી જેટલો બેકિંગ સોડા ઉમેરવાનો છે. આનાથી જે મુઠિયા છે એકદમ પોચા બને છે. તો 2 ચપટીમાં જેટલો આવે એટલો જ સોડા ઉમેરીશું. 1/3 કપ જેટલું, ગ્રામમાં 60 ગ્રામ જેટલું આપણે એમાં ખાટું દહીં ઉમેરીશું. ખાટા દહીંથી મુઠિયા વધારે ટેસ્ટી બને છે અને દહીં ઉમેરવાથી મુઠિયા જે છે એ પોચા પણ બને છે. હવે આની અંદર આપણે મોણ માટે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. આનાથી જે મુઠિયા છે એ ખાતા વખતે ગળામાં બિલકુલ પણ સૂકા નહીં લાગે, તો મોણ માટે તેલ એમાં ચોક્કસ ઉમેરવું. હવે એની અંદર આપણે 1 કપ જેટલો એટલે કે ગ્રામમાં 140 ગ્રામ જેટલો ઘઉંનો જે ગગરો લોટ આવે છે એ ઉમેરીશું. જો ગગરો લોટ ના હોય તો તમે 1/4 કપ ઝીણો લોટ અને 1/4 કપ રવો ઉમેરી શકો છો. 3/4 કપ એટલે કે 1/4 કપ ગ્રામમાં 90 ગ્રામ જેટલો સહેજ ગગરો આપણે બેસન ઉમેર્યો છે. 1/4 કપ એટલે કે ગ્રામમાં 25 ગ્રામ જેટલો જે બારીક બેસન આવે છે એ ઉમેરીશું. હવે આપણે એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે. તો અહીંયા મેં 2 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. મુઠિયા જે છે સોફ્ટ બનાવવા માટે તમે એમાં દહીં, સોડા અને તેલનું મોણ એ બધું તો તમારે ઉમેરવાનું જ છે. એ સિવાય પણ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટ જે લો એકદમ વધારે પડતા ગગરા ના હોવા જોઈએ અને જેટલું બની શકે આપણે એમાં લોટ ઓછો જ ઉમેરીશું. જરૂર લાગશે તો જ આપણે બીજો લોટ ઉમેરીશું, પણ જેટલું બની શકે એટલો લોટનો ભાગ ઓછો રાખીશું તો મુઠિયા એકદમ ટેસ્ટી અને પોચા બને છે. પાણી આપણે એમાં બિલકુલ પણ નથી ઉમેરવાનું. જે દૂધીનું પાણી છે એમાં જ લોટ બંધાઈ જશે. તો બધું મિક્સ કર્યા પછી મને થોડોક લોટ ઢીલો લાગ્યો, તો અડધો કપ જેટલો આપણે ઘઉંનો ગગરો લોટ એટલે કે 70 ગ્રામ જેટલો ગગરો લોટ બીજો ઉમેર્યો છે. ટોટલ 140 ગ્રામ આપણે પહેલાં ઉમેર્યો હતો, 70 ગ્રામ અત્યારે ઉમેર્યો છે, એટલે કે 210 ગ્રામ જેટલો ઘઉંનો ગગરો લોટ ઉમેર્યો છે. હવે લોટ ઉમેર્યો છે તો મસાલા પણ ચાખીને તમારે મીઠું, મરચું અને ખાંડ ફરીથી સ્વાદ મુજબ એડ કરી દેવાનું છે. અને દહીં અને તેલ જો ફરીથી નહીં ઉમેરો તો પણ ચાલશે, પણ મીઠું, મરચું અને ખાંડ ચાખીને જોઈ લેવાનું છે. તો હવે ઢાંકીને આપણે આ લોટને 5 થી 7 મિનિટનો રેસ્ટ આપી દઈએ. 5 થી 7 મિનિટ પછી આપણે પ્લેટ ખોલી લઈશું અને હાથ ઉપર થોડુંક તેલ લગાવીને લોટને આપણે ભેગો કરી લઈશું. તમે જોઈ શકો છો લોટ જે છે આપણો હજી પણ સોફ્ટ જ છે. આ રીતનો સોફ્ટ લોટ હશે તો જ મુઠિયા પણ પોચા બને છે. તો હવે હાથમાં થોડુંક મિશ્રણ લઈને આપણે આ રીતના લંબગોળ શેપના મુઠિયા બનાવી લેવાના છે. સ્ટીમરની અંદર અડધા નંગ લીંબુનો ટુકડો નાખીને પાણી પણ મેં ગરમ કરવા મૂકી દીધું હતું જેથી વાસણ સફેદ ના થાય. તો મુઠિયાવાળી પ્લેટ મૂકીને આપણે 15 થી 20 મિનિટ માટે એને સ્ટીમ થવા દેવાનું છે. શરૂઆતમાં 3-4 મિનિટ ફાસ્ટ ફ્લેમ ઉપર અને પછીની 13 થી 14 મિનિટ આપણે મીડિયમ ફ્લેમ ઉપર એને સ્ટીમ કરીશું. ટોટલ 18 થી 20 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ચપ્પુથી મુઠિયાને ચેક કરી લઈએ કે સ્ટીમ થયા છે કે નહીં.
તો તમે જોઈ શકો છો અહીંયા ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે, બિલકુલ પણ ચોંટ્યું નથી, મતલબ કે મુઠિયા સરસ સ્ટીમ થઈ ગયા છે. તો હવે એને બહાર કાઢીને આપણે ટોટલી ઠંડા થવા દઈએ. મુઠિયા જે છે થોડા ઠંડા થઈ જાય એ પછી આપણે એને અડધા ઇંચના ટુકડામાં ચાકુથી આ રીતે કટ કરી લઈશું. જો તમે ગરમ મુઠિયા જે છે કટ કરવા જશો તો એ તૂટવા લાગશે, એટલે ઠંડા કર્યા પછી જ કટ કરવા, અને ઓવર સ્ટીમ બિલકુલ ના કરવા. એવું કરવાથી પણ મુઠિયા ઘણીવાર હાર્ડ બને છે. તો બધા જ મુઠિયા અહીંયા મેં કટ કરી લીધા છે. હવે મુઠિયાને વઘારવા માટે એક મોટા નોનસ્ટિક પેનમાં આપણે 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીને ગરમ થવા દઈશું. તેલ સહેજ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું, 1.5 ચમચી એટલે કે 1.5 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું, અડધી ચમચી આપણે જીરું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું, અને 25 થી 30 એકદમ નાની સાઇઝના અહીંયા મેં મીઠા લીમડાના પાન લીધા છે. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે જે મુઠિયા કટ કરીને રાખ્યા હતા એ બધા જ એડ કરી દઈશું, અને ચમચાથી મિક્સ કરવાની બદલે જો તમને ફાવતું હોય તો પેનનું હેન્ડલ પકડીને જો તમે આ રીતે એને ટોસ કરીને મિક્સ કરશો તો એકદમ સરસ મિક્સ થઈ જશે. રાઈ, જીરું અને તલ એકદમ સરસ એના પર લાગી જશે. તો છેલ્લે થોડાક આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીને 1 થી 2 મિનિટ કૂક કર્યા પછી એને સર્વ કરી લઈશું. વધારે કૂક નથી કરવાના, ઓલરેડી એ સ્ટીમ છે તો 1 થી 2 જ મિનિટ એને કૂક કરીશું, અને હવે આપણે એને સર્વ કરી લઈએ. જો મસાલા તમે આમાં જરૂર કરતાં થોડાક વધારે આગળ પડતા એડ કરશો તો આ મુઠિયા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ દૂધીના મુઠિયાની રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો. અહીંયા મેં એને કેચઅપ સાથે સર્વ કર્યું છે, તમે ચા સાથે પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.